નમસ્કારમ સદગુરુ, મને પુનર્જન્મ અને બીજા અવતાર વિશેનું સત્ય જાણવું છે. મારી એક ફિલ્મમાં હું એક પાત્ર ભજવું છું જે પહેલા જેવા જ બધા લક્ષણો સાથે પુનર્જન્મ લે છે. શું તે શક્ય છે ખરું? નમસ્કારમ કાજલ. જ્યારે તમે પુનર્જન્મ કહો છો, તમે વાસ્તવિક રીતે મૃત્યુ પછી શું થાય છે તે જાણવા માંગો છો, ઠીક છે? કેટલીક વસ્તુઓ તમને વધુ સારી રીતે અનુભવથી જ સમજાય. મને ખાતરી છે કે તમે એ માટે તૈયાર નથી અને ના હું ઈચ્છું છું તમે એ દિશામાં જાઓ. જો હું તમને કહું કે પુનર્જન્મ થાય છે તો તમારી પાસે કયો વિકલ્પ છે? તેને માનવું કે ન માનવું છે કે નહીં? જો તમે વિશ્વાસ કરો છો જે હું કહું છું તો તમારી પાસે પોતાની માટે કાલ્પનિક વાર્તાઓ હશે. જો તમે તેનો વિશ્વાસ નહીં કરો તો તમારી પાસે ના મંજૂર કરવા માટેની વાતો હશે. બંને રીતે ફક્ત મનોરંજન થશે, બીજું કંઈ નહીં થાય છે ને? જો તમને ખરેખર જ જાણવાની ઈચ્છા હોય તો તમારે ઈચ્છુક થવું પડશે. જો તમે પોતાને અર્પિત કરવા તૈયાર છો તો જાણવાની એક રીત છે. મારા જીવનની આ એક જીવંત વાસ્તવિકતા છે. મારા પાછલા 3 જન્મો એ જ જગ્યાએ હતા, એ જ કામ અને થોડી હદે એ જ સમાન લોકો. જ્યાં સુધી એ તમારા માટે હકીકત નથી બની જતી, તમારે આ બકવાસથી માનવાની જરૂર નથી. તો કોઈ પણ બાબત પર વિશ્વાસ ન કરો તો કોઈ પણ બાબત પર અવિશ્વાસ ન કરો. પણ જો તમે પોતાના પર ધ્યાન આપો તો તમે જોઈ શકશો કે તમારું શરીર જે તમે ધીરે ધીરે ભેગું કરેલું છે, તો આ શરીર જે તમારું છે તે ખરેખર તો આ ધરતીનો એક ટુકડો છે. તમારું મન એ છાપનો ઢગલો છે જેને તમે ભેગી કરી છે. તો એ શું છે? જે ભોજનના અને માહિતીના આ સંગ્રહને શરીર અને મનના રૂપમાં ભેગા કરે છે એ આયામ જન્મ અને પુનર્જન્મથી પરે છે. તમે ફરી એકવાર બીજું શરીર અને બીજું મન ભેગું કરી શકો છો, પણ વાસ્તવમાં જીવન તો એ જ હોય છે. તો જ્યારે વાત જીવનની આવે છે તો તમારે એ વાત સમજવાની જરૂર છે કે મારું શરીર અને તમારું શરીર જેવી કોઈ વસ્તુ હોય છે, મારું મન અને તમારું મન જેવી પણ વસ્તુ હોય છે, પરંતુ મારું જીવન ને તમારું જીવન જેવું કંઈ નથી હોતું. જીવન બસ એક બ્રહ્માંડીય ઘટના છે. આ એક જીવંત બ્રહ્માંડ છે. કેટલું જીવન તમે ગ્રહણ કર્યું એ તેના પર નિર્ભર કરે છે કે તમે પોતાની અંદર કેટલું વિશાળ જીવો છો. તમારા જીવનનો વિસ્તાર અને પ્રસાર કેટલો છે તે એના પર નિર્ભર છે કેટલું જીવન તમે પોતાની અંદર સમાવ્યું છે. આખું યોગ વિજ્ઞાન ફક્ત આ વિશે જ છે કે આ જીવનને વધારે ઉન્નત કેવી રીતે બનાવીએ જેથી આ જીવનનો વિસ્તાર અને પ્રસાર એટલો થઈ શકે જેટલો શક્ય છે.